Dear literature lovers, Ghazal's page is now on YouTube. Subscribe to our channel for more updates. Do click on the bell icon to get all the notifications. youtube.com/c/Ghazal's page. Thank you. હવે બરોબર છે ને? ઓકે, હવે આ હા હા તો હવે હું શરૂ કરું છું. ઓકે, થેન્ક યુ. નમસ્તે મિત્રો, ગઝલ્સના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. આજે આ 1 કલાક આપણે સાથે છીએ, જેમાં હું તમને કેટલીક ગુજરાતી ગઝલો અને કેટલીક હિન્દી ઉર્દુ ગઝલો સંભળાવીશ. શરૂઆત કરીએ તો શરૂઆતમાં 1-2 મુક્તકો અથવા 1 મતલા અને 2 શેર એ ટાઈપની થોડીક વાત કરીશ અને પછી ગઝલોનું પઠન કરું છું. પહેલાં 1-2 મુક્તકો જોઈએ. કે શોધવા જ્યારે તને હું નીકળું છું, શોધવા જ્યારે તને હું નીકળું છું, ક્યાંક તારામાં જ ઊભેલો મળું છું. શોધવા જ્યારે તને હું નીકળું છું, ક્યાંક તારામાં જ ઊભેલો મળું છું. હોઉં છું સિદ્ધાર્થ હું વહેલી સવારે, હોઉં છું સિદ્ધાર્થ હું વહેલી સવારે, હર્ષ થઈને સાંજના પાછો વળું છું, હર્ષ થઈને સાંજના પાછો વળું છું. બીજું એક મુક્તક છે કે એક તરફી લાગણીની આ પળોજણ હોય છે, એક તરફી લાગણીની આ પળોજણ હોય છે, બારણા વિનાના ઘર ને મોટું આંગણ હોય છે. એક તરફી લાગણીની આ પળોજણ હોય છે, બારણા વિનાના ઘર ને મોટું આંગણ હોય છે. કોઈ સુખ દુઃખના પ્રસંગે 2 ઘડી ડોકાવું છું, કોઈ સુખ દુઃખના પ્રસંગે 2 ઘડી ડોકાવું છું. મારું મારાથી પડોશી જેવું સગપણ હોય છે, મારું મારાથી પડોશી જેવું સગપણ હોય છે. અને એક બીજું મુક્તક કે કોઈ ન માને તોય અનુભવ છે આ મારો, કોઈ ન માને તોય અનુભવ છે આ મારો, હોય નહીં જે સાથે એનો છે સથવારો, હોય નહીં જે સાથે એનો છે સથવારો. એને લોકો ગઝલ કહે તો કહેવા દો પણ, એને લોકો ગઝલ કહે તો કહેવા દો પણ, કોઈ હૃદયના 7 બારનો છે ઉતારો. એને લોકો ગઝલ કહે તો કહેવા દો પણ, કોઈ હૃદયના 7 બારનો છે ઉતારો. એક મતલા અને 1-2 શેર એના એ ગઝલના કે એક સંબંધ અંતે સ્મરણ થઈ ગયો, એક સંબંધ અંતે સ્મરણ થઈ ગયો, કે સ્વયં મેઘ તરસ્યું હરણ થઈ ગયો. એક સંબંધ અંતે સ્મરણ થઈ ગયો, કે સ્વયં મેઘ તરસ્યું હરણ થઈ ગયો. એમ ભણતરની રીતો
જુદી થઈ ગઈ. અત્યારની જે સાંપ્રત સ્થિતિ છે એના સંદર્ભમાં છે કે બાળકો એકવાર વધારે ભણી લે, ખૂબ ભણી લે, પછી પિતા કે જે જૂના જમાનાના છે, ઓછું ભણેલા છે, અથવા તો એ સમયમાં ભણેલા છે પણ અત્યારના સંદર્ભમાં એ ભણતર કદાચ ઓછું લાગે અથવા અમુક વસ્તુઓ ન સમજી શકે, તો એક સંબંધ અંતે સ્મરણ થઈ ગયો કે સ્વયં મેઘ તરસ્યું હરણ થઈ ગયો, એમ ભણતરની રીતો જુદી થઈ ગઈ. બાપ ઘરડો થયો તો અભણ થઈ ગયો. એમ ભણતરની રીતો જુદી થઈ ગઈ, બાપ ઘરડો થયો તો અભણ થઈ ગયો. અને એક માણસ રડ્યો તો વધુ જડ થયો. એક માણસ રડ્યો તો વધુ જડ થયો. એક પર્વત રડીને જરણ થઈ ગયો. એક માણસ રડ્યો તો વધુ જડ થયો. એક પર્વત રડીને જરણ થઈ ગયો. એક સંબંધ અંતે સ્મરણ થઈ ગયો. થોડી ગઝલો જોઈએ. એક કેટલીક ગઝલો શરૂઆતના સમયની છે, તો એમાંથી શરૂ કરીને થોડુંક ક્યાંક આપણે અત્યારે લખાયેલી ગઝલો સુધી પહોંચીશું. અત્યારે જે આખું નકારાત્મક વાતાવરણ બધું થયું છે કોરોના પેન્ડેમિકને કારણે કે બીજા બધા કારણે, તો એના રેફરન્સમાં અત્યારે એક હકારાત્મક ગઝલથી આપણે શરૂઆત કરીએ, જે પોઝિટિવિટી એમાં હોય કે આવનારી સૌ ખુશીની વાત કરીએ. આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. હર વખત શું માત થઈ જાઉં દુઃખોથી, હર વખત શું માત થઈ જાઉં દુઃખોથી. ચાલ આ વખતે દુઃખોને માત કરીએ, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ. બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર, બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર, દોસ્ત અંદરથી એવી જાત કરીએ, દોસ્ત અંદરથી એવી જાત કરીએ. હોઈએ ત્યાં મહેકતું કરીએ બધું એ, હોઈએ ત્યાં મહેકતું કરીએ બધું એ. ઘર નગર આખું જગત રળિયાત કરીએ. હોઈએ ત્યાં મહેકતું કરીએ બધું એ. ઘર નગર આખું જગત રળિયાત કરીએ. ને જે મળ્યું એને કરી સૌથી સવાયું, જે મળ્યું એને કરી સૌથી સવાયું. આવનારી કાલને સોગાત કરીએ, જે મળ્યું એને કરી સૌથી સવાયું. આવનારી કાલને સોગાત કરીએ. આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. એક બીજી ગઝલ છે જે બહુ શરૂઆતના વર્ષોમાં લખાયેલી. મતલા છે એનો કે ચો તરફ છો ઝાંઝવાના જળ મળે, ચો તરફ છો ઝાંઝવાના જળ મળે, પણ સદા શ્રદ્ધાને ગંગા જળ મળે. ચો તરફ છો ઝાંઝવાના જળ મળે, પણ સદા શ્રદ્ધાને ગંગા જળ મળે. ધ્રુવના તારા સમી જે ઝળહળે, ધ્રુવના તારા સમી જે ઝળહળે, લાગણીની એક એવી પળ મળે. ધ્રુવના તારા સમી જે ઝળહળે, લાગણીની એક એવી પળ મળે. અને એ પ્રથમ વરસાદની કેવી અસર, એ પ્રથમ વરસાદની કેવી અસર. પહાડ પણ ઝરણા સમા ચંચળ મળે, પહાડ પણ ઝરણા સમા ચંચળ મળે. સ્વપ્નમાં જોઉં તને હું રાતભર, સ્વપ્નમાં જોઉં તને હું રાતભર, ને સવારે પાંપણે ઝાકળ મળે. સ્વપ્નમાં જોઉં તને હું રાતભર, ને સવારે પાંપણે ઝાકળ મળે. અને એનો છેલ્લો શેર છે કે ભાગ્ય પણ કેવું ઘડ્યું છે ઈશ્વરે, ભાગ્ય પણ કેવું ઘડ્યું છે ઈશ્વરે. ખેતરો ખોવાય ત્યારે હળ મળે, ભાગ્ય પણ કેવું ઘડ્યું છે ઈશ્વરે. ખેતરો ખોવાય ત્યારે હળ મળે. ચો તરફ છો ઝાંઝવાના જળ મળે, પણ સદા શ્રદ્ધાને ગંગા જળ મળે. એક બીજી ગઝલ જોઈએ કે કંઈકને મૂર્તિમહી પથ્થર મળ્યા હતા, કંઈકને મૂર્તિમહી પથ્થર મળ્યા હતા, કંઈકને રસ્તે જતા ઈશ્વર મળ્યા હતા. કંઈકને મૂર્તિમહી પથ્થર મળ્યા હતા, કંઈકને રસ્તે જતા ઈશ્વર મળ્યા હતા.
ને પછી અંતર રહ્યા જન્મો જન્મના, ને પછી અંતર રહ્યા જન્મો જન્મના, જેમની સાથે અહીં અંતર મળ્યા હતા. ને પછી અંતર રહ્યા જન્મો જન્મના, જેમની સાથે અહીં અંતર મળ્યા હતા. ને સાવ સાચા લાગતા માણસ કનેથી, સાવ સાચા લાગતા માણસ કનેથી સાવ ખોટા ઉમ્રભર ઉત્તર મળ્યા હતા. સાવ સાચા લાગતા માણસ કનેથી સાવ ખોટા ઉમ્રભર ઉત્તર મળ્યા હતા. અને શેર છે કે રોજ ઝઘડી છેવટે છૂટા પડ્યા છે. રોજ ઝઘડી છેવટે છૂટા પડ્યા છે. બેઉ જણના ખૂબ જન્માક્ષર મળ્યા હતા. રોજ ઝઘડી છેવટે છૂટા પડ્યા છે. બેઉ જણના ખૂબ જન્માક્ષર મળ્યા હતા. અને ઉજવ્યા સૌએ ભરીને રંગ મનના, ઉજવ્યા સૌએ ભરીને રંગ મનના, એક સરખા સર્વને અવસર મળ્યા હતા. એક સરખા સર્વને અવસર મળ્યા હતા. કંઈકને મૂર્તિમહી પથ્થર મળ્યા હતા, કંઈકને રસ્તે જતા ઈશ્વર મળ્યા હતા. એક બીજી ગઝલ છે કે સુખ વિશે જ્યાં હેસિયતની બહાર બોલ્યો, સુખ વિશે જ્યાં હેસિયતની બહાર બોલ્યો, સ્વપ્ન જુએ છે તરત અંધાર બોલ્યો. સુખ વિશે જ્યાં હેસિયતની બહાર બોલ્યો, સ્વપ્ન જુએ છે તરત અંધાર બોલ્યો. કોઈ ના માન્યું વધારે સાવ બગડ્યું, કોઈ ના માન્યું વધારે સાવ બગડ્યું. હા ઘણી વેળા થયું બેકાર બોલ્યો, હા ઘણી વેળા થયું બેકાર બોલ્યો. ને લાગણી સ્પર્શી અને મૂંગી રહી ગઈ, લાગણી સ્પર્શી અને મૂંગી રહી ગઈ. આવડે એવું બધું વ્યવહાર બોલ્યો, આવડે એવું બધું વ્યવહાર બોલ્યો. ને શેર છે કે કેટલા વર્ષો ગયા એ ભૂસવામાં, કેટલા વર્ષો ગયા એ ભૂસવામાં, ક્રોધમાં જે શબ્દ હું બેચાર બોલ્યો. કેટલા વર્ષો ગયા એ ભૂસવામાં, ક્રોધમાં જે શબ્દ હું બેચાર બોલ્યો. અને ખૂબ ઊંડી છે કહી સૌએ વધાવી, ખૂબ ઊંડી છે કહી સૌએ વધાવી. વાત મામૂલી અગર વગદાર બોલ્યો, ખૂબ ઊંડી છે કહી સૌએ વધાવી. વાત મામૂલી અગર વગદાર બોલ્યો. અને એનો છેલ્લો શેર છે કે એક વેળા સાંભળ્યું મેં આત્માનું, એક વેળા સાંભળ્યું મેં આત્માનું, ત્યારથી વચ્ચે એ વારંવાર બોલ્યો. એક વેળા સાંભળ્યું મેં આત્માનું, ત્યારથી વચ્ચે એ વારંવાર બોલ્યો. સુખ વિશે જ્યાં હેસિયતની બહાર બોલ્યો, સ્વપ્ન જુએ છે તરત અંધાર બોલ્યો. એક બીજી ગઝલ જોઈએ. આ પણ એક શરૂઆતના સમયમાં લખાયેલી ગઝલ છે કે મેં જ તો એને સતત ઝંખી હતી, મેં જ તો એને સતત ઝંખી હતી. વેદના મારી જીવન સંગી હતી, મેં જ તો એને સતત ઝંખી હતી. વેદના મારી જીવન સંગી હતી. વાંસવન જેવું બનેલું વન છતાં, વાંસવન જેવું બનેલું મન છતાં, વાંસવન જેવું બનેલું મન છતાં, વાંસળીની ચોતરફ તંગી હતી, વાંસળીની ચોતરફ તંગી હતી. અને શેર છે એનો કે ડાઘ ક્યાંથી આટલા લાગી ગયા, ડાઘ ક્યાંથી આટલા લાગી ગયા. જિંદગી હમણાં જ મેં રંગી હતી, ડાઘ ક્યાંથી આટલા લાગી ગયા. જિંદગી હમણાં જ મેં રંગી હતી. અને એક તરણાનો સહારો ના મળ્યો, એક તરણાનો સહારો ના મળ્યો. કમનસીબી પહાડશી જંગી હતી, કમનસીબી પહાડશી જંગી હતી. એક તરણાનો સહારો ના મળ્યો. મેં તરાપો પાણીમાં મૂક્યો અને, મેં તરાપો પાણીમાં મૂક્યો અને, એકદમ વહેતી નદી થંભી હતી, એકદમ વહેતી નદી
થંભી હતી, મેં જ તો એને સતત ઝંખી હતી, વેદના મારી જીવન સંગી હતી. એક બીજી ગઝલ જોઈએ જેનો મતલબ છે કે હર ગઝલ રૂપે જીવાતી જિંદગીની વાત છે. કવિ જે જીવે છે, જે બોલે છે, જે સમજે છે, જે વિચારે છે, એ લખે છે, પણ જે લખાયેલું સાર્થક ક્યારે થાય કે જ્યારે એવી જિંદગી જીવતો હોય વાસ્તવમાં, ત્યારે અસરકારક બને શબ્દ. હર ગઝલ રૂપે જીવાતી જિંદગીની વાત છે, સર્વ સુખ દુઃખથી ભરી દીવાનગીની વાત છે. હર ગઝલ રૂપે જીવાતી જિંદગીની વાત છે, સર્વ સુખ દુઃખથી ભરી દીવાનગીની વાત છે. માત્ર બુદ્ધિથી સમજવા આમ ફાંફા માર નહીં, માત્ર બુદ્ધિથી સમજવા આમ ફાંફા માર નહીં, આંખ મીચી જો જરી આ બંદગીની વાત છે. માત્ર બુદ્ધિથી સમજવા આમ ફાંફા માર નહીં, આંખ મીચી જો જરી આ બંદગીની વાત છે. ને હર વખત કેવળ કુતૂહલવશ ન જા ટોળા, વખત કેવળ કુતૂહલવશ ન જા ટોળા મહી, લાજ લૂંટાઈ રહી શર્મિંદગીની વાત છે. હર વખત કેવળ કુતૂહલવશ ન જા ટોળા મહી, લાજ લૂંટાઈ રહી શર્મિંદગીની વાત છે. અને ના થતી તેથી દવાની કે દુવાઓની અસર, ના થતી તેથી દવાની કે દુવાઓની અસર, ખૂબ પીડે છે એ મનની માંદગીની વાત છે. ખૂબ પીડે છે એ મનની માંદગીની વાત છે. ને ગઝલનો મક્તા છે કે મહેલનો માણસ કદી સમજી શકે ના હર્ષ આ, મહેલનો માણસ કદી સમજી શકે ના હર્ષ આ, બાદશાહી તો ખરેખર સાદગીની વાત છે. મહેલનો માણસ કદી સમજી શકે ના હર્ષ આ, બાદશાહી તો ખરેખર સાદગીની વાત છે. હર ગઝલ રૂપે જીવાતી જિંદગીની વાત છે, સર્વ સુખ દુઃખથી ભરી દીવાનગીની વાત છે. એક બીજી ગઝલ છે. આ ગઝલમાં ઘણા બધા શેર એવા છે કે જે મારા સરકારી કામકાજના સંદર્ભમાં આવે છે. એ તમને તરત સમજાશે પણ ખરા. બે પ્રકારના લોકો હોય ગવર્મેન્ટમાં, આપણે જોઈએ સરકારમાં શું કોઈ પણ તંત્રમાં. કેટલાક બહુ જ નક્ષીક પ્રામાણિક હોય ને કેટલાક નક્ષીક અપ્રામાણિક હોય, આવું પણ હોય. તો એ બધાને આવરી લેતી આ ગઝલ છે. કેટલાક શેરોમાં આગળ એવા આવશે. ગઝલનો મતલબ છે કે જીવન આખું પળે પળ ચૂકવી એ યાદની કિંમત, જીવન આખું પળે પળ ચૂકવી એ યાદની કિંમત, ઘણી મોંઘી પડી અમને પ્રથમ વરસાદની કિંમત, ઘણી મોંઘી પડી અમને પ્રથમ વરસાદની કિંમત. અને બને તો તું કશું બોલ્યા વિના સરકી જજે ત્યાંથી, બને તો તું કશું બોલ્યા વિના સરકી જજે ત્યાંથી, ગઝલ કરતાં વધારે હોય જ્યારે દાદની કિંમત. બને તો તું કશું બોલ્યા વિના સરકી જજે ત્યાંથી, ગઝલ કરતાં વધારે હોય જ્યારે દાદની કિંમત. અને આ શેર છે જે સરકારી કામકાજની હું વાત કરું છું કે અહીંથી ત્યાં ને ત્યાંથી ત્યાં પગથિયા પર ઘસો ચંપલ, અહીંથી ત્યાં ને ત્યાંથી ત્યાં પગથિયા પર ઘસો ચંપલ, બધા સાહેબ જાણે છે અહીં ફરિયાદની કિંમત. અહીંથી ત્યાં અને ત્યાંથી ત્યાં પગથિયા પર ઘસો ચંપલ, બધા સાહેબ જાણે છે અહીં ફરિયાદની કિંમત. ને હતો એક કાલ લગ બેઘર, ન જાણે શું કર્યા ધંધા, હતો એક કાલ લગ બેઘર, ન જાણે શું કર્યા ધંધા, અદાથી આજ એ પૂછે છે અમદાવાદની કિંમત. હતો એ કાલ લગ બેઘર, ન જાણે શું કર્યા ધંધા, અદાથી આજ એ પૂછે છે અમદાવાદની કિંમત. અને એની સામે આવા પ્રમાણિક લોકો પણ હોય કે ખરીદી નહીં શકે કોઈ ખરા માણસની નિષ્ઠાને,
ખરીદી નહીં શકે કોઈ ખરા માણસની નિષ્ઠાને, બધાની છોડ પૂછી જો જરા એકાદની કિંમત. ખરીદી નહીં શકે કોઈ ખરા માણસની નિષ્ઠાને, બધાની છોડ પૂછી જો જરા એકાદની કિંમત. અને મકતા છે કે રહ્યો છું હર્ષ કાયમ ભીડમાં ઘોંઘાટમાં એવો. રહ્યો છું હર્ષ કાયમ ભીડમાં ઘોંઘાટમાં એવો. હૃદયથી પણ વધુ લાગી હૃદયના સાદની કિંમત. હૃદયથી પણ વધુ લાગી હૃદયના સાદની કિંમત. જીવન આખું પળે પળ ચૂકવી એ યાદની કિંમત. ઘણી મોંઘી પડી અમને પ્રથમ વરસાદની કિંમત. બીજી એક ગઝલ છે કે સાવ તકલાદી જ લીધા શ્વાસ આખી જિંદગી. સાવ તકલાદી જ લીધા શ્વાસ આખી જિંદગી. ઝાંઝવા ઉપર કર્યો વિશ્વાસ આખી જિંદગી. સાવ તકલાદી જ લીધા શ્વાસ આખી જિંદગી. ઝાંઝવા ઉપર કર્યો વિશ્વાસ આખી જિંદગી. મુક્ત મન રાખી ભરાયું એક પણ ના ડગ અહીં. મુક્ત મન રાખી ભરાયું એક પણ ના ડગ અહીં. ગોખવો કાયમ પડ્યો ઇતિહાસ આખી જિંદગી. ગોખવો કાયમ પડ્યો ઇતિહાસ આખી જિંદગી. એક પણ ડગ. મુક્ત મન રાખી ભરાયું એક પણ ના ડગ અહીં. ગોખવો કાયમ પડ્યો ઇતિહાસ આખી જિંદગી. મધ મદિરા જળથી ગંગા જળ સતત ક્યાં ક્યાં ગયો. મધ મદિરા જળથી ગંગા જળ સતત ક્યાં ક્યાં ગયો. ના વધી કે ના ઘટી આ પ્યાસ આખી જિંદગી. ના વધી કે ના ઘટી આ પ્યાસ આખી જિંદગી. મધ મદિરા જળથી ગંગા જળ સતત ક્યાં ક્યાં ગયો. ના વધી કે ના ઘટી આ પ્યાસ આખી જિંદગી. ને છેક મૃત્યુ લગ હશે કઈ આશમાં આ હર્ષજી. છેક મૃત્યુ લગ હશે કઈ આશમાં આ હર્ષજી. હા રહ્યા ગણતા દિવસને માસ આખી જિંદગી. હા રહ્યા ગણતા દિવસને માસ આખી જિંદગી. અને યાદનું આ એક ચાંદરણું ગજબનું નીકળ્યું. યાદનું આ એક ચાંદરણું ગજબનું નીકળ્યું. સાવ અંધારે મળ્યો અજવાસ આખી જિંદગી. સાવ અંધારે મળ્યો અજવાસ આખી જિંદગી. યાદનું આ એક ચાંદરણું ગજબનું નીકળ્યું. સાવ અંધારે મળ્યો અજવાસ આખી જિંદગી. સાવ તકલાદી જ લીધા શ્વાસ આખી જિંદગી. ઝાંઝવા ઉપર કર્યો વિશ્વાસ આખી જિંદગી. એક બીજી ગઝલ જોઈએ. આ ગઝલ એક બહુ જુદી રીતની ગઝલ છે, જેમાં દરેક જણ કામ તો કરે છે અને એ જ એની રદીફ છે, કામ કરે છે. પણ કામ કરે છે ના સંદર્ભો ચિત્રો જુદા જુદા છે, એટલે એની મજા પડશે તમને. કે સૌ પોતાનું કામ કરે છે, ઉંમર ઉંમરનું કામ કરે છે. સૌ પોતાનું કામ કરે છે, ઉંમર ઉંમરનું કામ કરે છે. ઘણાએ સમજવું એવા જોયા ખબર વગરનું કામ કરે છે. સૌ પોતાનું કામ કરે છે, ઉંમર ઉંમરનું કામ કરે છે. ઘણાએ સમજવું એવા જોયા ખબર વગરનું કામ કરે છે. ને ઘણા આળસુ એવા પણ છે, નથી પડી ખુદના સુખ દુઃખની. ઘણા આળસુ એવા પણ છે, નથી પડી ખુદના સુખ દુઃખની. ઘણા ઉદ્યમી શોધી શોધી સૌના ઘરનું કામ કરે છે. ઘણા આળસુ એવા પણ છે, નથી પડી ખુદના સુખ દુઃખની. ઘણા ઉદ્યમી શોધી શોધી સૌના ઘરનું કામ કરે છે. કોણ મજૂરી કરે કેટલી એનાથી અંજાઈ જવું ના. કોણ મજૂરી કરે કેટલી એનાથી અંજાઈ જવું ના. ઘણા બતાવી દેવા ખાતર ગજબ જીગરનું કામ કરે છે. ઘણા બતાવી દેવા ખાતર ગજબ જીગરનું કામ કરે છે. અને ગતિ ઝડપના આધારે શું ઉત્તમ અધમ હંમેશા ગણવા. ગતિ ઝડપના આધારે શું ઉત્તમ અધમ હંમેશા ગણવા. ભલી નજર કરતાં તો ઝડપી બુરી નજરનું કામ કરે છે.
ભલી નજર કરતાં તો ઝડપી બુરી નજરનું કામ કરે છે. અને યાદો, સપના, કદી પવનની લહેર ને ખુશ્બુ કેટલું. યાદો, સપના, કદી પવનની લહેર ને ખુશ્બુ કેટલું. જૂના રસ્તાઓ પર પાછી નવી સફરનું કામ કરે છે. જૂના રસ્તાઓ પર પાછી નવી સફરનું કામ કરે છે. સૌ પોતાનું કામ કરે છે, ઉંમરનું કામ કરે છે. ઘણાએ સમજુ એવા જોયા, ખબર વગરનું કામ કરે છે. એક બીજી ગઝલ જોઈએ. આમાં એક ઘર એવી રદીફ છે, ઘર, અને ઘરના અલગ અલગ આયામો, અલગ અલગ ચિત્રો છે. તમને કદાચ ગમશે, ધ્યાનથી સાંભળજો, એના શેર તમને મજા આવશે. કે આજ જુદી રીતથી સમજાય છે ઘર. આજ જુદી રીતથી સમજાય છે ઘર. ઠેસ વાગી જો મને લંગડાય છે ઘર. આજ જુદી રીતથી સમજાય છે ઘર. ઠેસ વાગી જો મને લંગડાય છે ઘર. હાથમાં ઘર લઈને ફરતા કંઈક જોયા. હાથમાં ઘર લઈને ફરતા કંઈક જોયા. આટલી આસાનીથી ઉચકાય છે ઘર. હાથમાં ઘર લઈને ફરતા કંઈક જોયા. આટલી આસાનીથી ઉચકાય છે ઘર. અને શેર છે કે બહારનું વિશ્વાસુ જો ના હોય ઘરનું. બહારનું વિશ્વાસુ જો ના હોય ઘરનું, તો ટકોરાઓથી પણ ગભરાય છે ઘર. બહારનું વિશ્વાસુ જો ના હોય ઘરનું, તો ટકોરાઓથી પણ ગભરાય છે ઘર. અને ક્યાંક સંતાઈને સાંભળવી છે વાતો. ક્યાંક સંતાઈને સાંભળવી છે વાતો. જ્યારે બીજા ઘરને મળવા જાય છે ઘર. ક્યાંક સંતાઈને સાંભળવી છે વાતો. જ્યારે બીજા ઘરને મળવા જાય છે ઘર. અને એનો છેલ્લો શેર છે કે ત્યારે તું એ ઘરનું મોઢું જોઈ લેજે. ત્યારે તું એ ઘરનું મોઢું જોઈ લેજે. જ્યારે જ્યારે કોઈનું વેચાય છે ઘર. ત્યારે તું એ ઘરનું મોઢું જોઈ લેજે. જ્યારે જ્યારે કોઈનું વેચાય છે ઘર. આજ જુદી રીતથી સમજાય છે ઘર. ઠેસ વાગી જો મને લંગડાય છે ઘર. બીજી ગઝલ જોઈએ કે કંઈક એ રીતે હૃદયને લાગણી ભારે પડી. કંઈક એ રીતે હૃદયને લાગણી ભારે પડી. એક દીવાને સ્વયંની રોશની ભારે પડી. કંઈક એ રીતે હૃદયને લાગણી ભારે પડી. એક દીવાને સ્વયંની રોશની ભારે પડી. આપનારાને હજારો હાથ છે ભૂલી ગયો. આપનારાને હજારો હાથ છે ભૂલી ગયો. જેટલી જે કંઈ કરી એ માગણી ભારે પડી. આપનારાને હજારો હાથ છે ભૂલી ગયો. જેટલી જે કંઈ કરી એ માગણી ભારે પડી. મૌન, કેવળ મૌન ઘૂંટાતું રહ્યું એકાંતમાં. મૌન, કેવળ મૌન ઘૂંટાતું રહ્યું એકાંતમાં. એ પળે અમથી પડી જ્યાં ટાંકણી ભારે પડી. મૌન, કેવળ મૌન ઘૂંટાતું રહ્યું એકાંતમાં. એ પળે અમથી પડી જ્યાં ટાંકણી ભારે પડી. અને તું હતી તારા ઘરે ને હું હતો મારા ઘરે. તું હતી તારા ઘરે ને હું હતો મારા ઘરે. જે પળે દુનિયા ઊભી થઈ આપણી ભારે પડી. તું હતી તારા ઘરે ને હું હતો મારા ઘરે. જે પળે દુનિયા ઊભી થઈ આપણી ભારે પડી. અને શેર છે કે વાંસવન પાછું ઊભું કરવું ઘણું અઘરું હવે. વાંસવન પાછું ઊભું કરવું ઘણું અઘરું હવે. કટકે કટકે જે બનાવી વાંસળી ભારે પડી. વાંસવન પાછું ઊભું કરવું ઘણું અઘરું હવે.
કટકે કટકે જે બનાવી વાંસળી ભારે પડી. અને એનો છેલ્લો શેર છે કે ચાલવું ને દોડવું ને કૂદવું સૂના થયા. ચાલવું ને દોડવું ને કૂદવું સૂના થયા. એક બાળકથી છૂટી ગઈ આંગળી ભારે પડી. ચાલવું ને દોડવું ને કૂદવું સૂના થયા. એક બાળકથી છૂટી ગઈ આંગળી ભારે પડી. કંઈક એ રીતે હૃદયને લાગણી ભારે પડી. એક દીવાને સ્વયંની રોશની ભારે પડી. આ પણ એક અગાઉના સમયમાં લખાયેલી ગઝલ છે અને તમને ગમશો પણ ખરી. કે તે છતાં મારી તરસ તો ક્યાં કદી છીપી હતી. તે છતાં મારી તરસ તો ક્યાં કદી છીપી હતી. આમ ઊભા ઊભ મેં આખી નદી પીધી હતી. તે છતાં મારી તરસ તો ક્યાં કદી છીપી હતી. આમ ઊભા ઊભ મેં આખી નદી પીધી હતી. પાંદડા ભેગા કરીને જેમ દરજીડો સીવે. દરજીડો નામનું પક્ષી જે હોય છે કે પાંદડા ભેગા કરીને જેમ દરજીડો સીવે એમ મેં તૂટી ગયેલી કંઈક ક્ષણ સીવી હતી. પાંદડા ભેગા કરીને જેમ દરજીડો સીવે એમ મેં તૂટી ગયેલી કંઈક ક્ષણ સીવી હતી. અને આભ આખું એકદમ તૂટી પડ્યું તો શું થયું. આભ આખું એકદમ તૂટી પડ્યું તો શું થયું. વેદના વરસાદની માફક અમે ઝીલી હતી. વેદના વરસાદની માફક અમે ઝીલી હતી. આભ આખું એકદમ તૂટી પડ્યું તો શું થયું. વેદના વરસાદની માફક અમે ઝીલી હતી. અને આ એક જુદા જ પ્રકારના સંદર્ભવાળો શેર છે, તમને ગમશે. કે ટ્રેન ઊભી હોય શબવત રાહમાં સંકેતની. સિગ્નલ માટેનો શબ્દ વાપર્યો છે, સંકેત. કે ટ્રેન ઊભી હોય શબવત રાહમાં સંકેતની. જિંદગી આખી અમારી એ રીતે વીતી હતી. ટ્રેન ઊભી હોય શબવત રાહમાં સંકેતની. જિંદગી આખી અમારી એ રીતે વીતી હતી. અને એનો છેલ્લો શેર છે કે ત્યારથી હું હર સમય મારા નશામાં હોઉં છું. ત્યારથી હું હર સમય મારા નશામાં હોઉં છું. શૂન્યતાની એક પ્યાલી એમણે દીધી હતી. ત્યારથી હું હર સમય મારા નશામાં હોઉં છું. શૂન્યતાની એક પ્યાલી એમણે દીધી હતી. તે છતાં મારી તરસ તો ક્યાં કદી છીપી હતી. આમ ઊભા ઊભ મેં આખી નદી પીધી હતી. બીજી એક ગઝલ જોઈએ. આ પણ એક જુદા પ્રકારની થોડી ગઝલ છે. એની રદીફ છે બોલો. કે નામ લેતા એનું અટકી જાય છે બોલો. નામ લેતા એનું અટકી જાય છે બોલો. એક પાગલને બધું સમજાય છે બોલો. નામ લેતા એનું અટકી જાય છે બોલો. એક પાગલને બધું સમજાય છે બોલો. ને ઈશ્વરે એ ગામ છોડ્યાને થયા વર્ષો. ઈશ્વરે એ ગામ છોડ્યાને થયા વર્ષો. ત્યાં પૂજારીઓ હવે પૂજાય છે બોલો. ઈશ્વરે એ ગામ છોડ્યાને થયા વર્ષો. ત્યાં પૂજારીઓ હવે પૂજાય છે બોલો. આમ વર્ષોથી નથી ઊંઘ્યો હકીકત છે. આમ વર્ષોથી નથી ઊંઘ્યો હકીકત છે. આમ એ સપના સમો દેખાય છે બોલો. આમ વર્ષોથી નથી ઊંઘ્યો હકીકત છે. આમ એ સપના સમો દેખાય છે બોલો. અને આ એક
સરસ શેર છે, તમને ગમશે, જે આપણને બધાને લાગુ પડે. આમ એ વર્ષોથી નથી ઊંઘ્યો, હકીકત છે આમ એ સપના સમો દેખાય છે. બોલો, કોઈ દરજી માપ લઈ શકતો નથી એનું. કોઈ દરજી માપ લઈ શકતો નથી એનું. એ સતત નાનો ને મોટો થાય છે. બોલો, કોઈ દરજી માપ લઈ શકતો નથી એનું. એ સતત નાનો ને મોટો થાય છે. બોલો, ને દર વખત લો લક્ષ્ય પોતે તાળીઓ પાડે. દર વખત લો લક્ષ્ય પોતે તાળીઓ પાડે. જેટલી પણ વાર એ વિંધાય છે. બોલો, દર વખત લો લક્ષ્ય પોતે તાળીઓ પાડે. જેટલી પણ વાર એ વિંધાય છે. બોલો, અને એ બધાથી સાવ નોખો ને અલગ તો પણ, એ બધાથી સાવ નોખો ને અલગ તો પણ એક સરખો સર્વમાં વહેંચાય છે. બોલો, એક સરખો સર્વમાં વહેંચાય છે. બોલો, નામ લેતા એનું અટકી જાય છે. બોલો, એક પાગલને બધું સમજાય છે. બોલો, બે નાની બહેરની ગઝલો જોઈએ, તમને ગમે કદાચ. બે અલગ અલગ જોનરની ગઝલો છે. પહેલી ગઝલ કે મેળવ્યું શું ગુમાન રાખીને, મેળવ્યું શું ગુમાન રાખીને, સાવ દંભી જુબાન રાખીને. મેળવ્યું શું ગુમાન રાખીને, સાવ દંભી જુબાન રાખીને. ખોઈ બેઠો ધર્મ કરમ તારા, ખોઈ બેઠો ધર્મ કરમ તારા, ક્યાંક બીજે જ ધ્યાન રાખીને. ખોઈ બેઠો ધર્મ કરમ તારા, ક્યાંક બીજે જ ધ્યાન રાખીને. અને શેર છે કે ટાંકણી એક વેચવા બેઠો, ટાંકણી એક વેચવા બેઠો, ખૂબ મોટી દુકાન રાખીને. ટાંકણી એક વેચવા બેઠો, ખૂબ મોટી દુકાન રાખીને. આભ ધરતી કરી દીધા આઘા, આભ ધરતી કરી દીધા આઘા, કલ્પનાની ઉડાન રાખીને. આભ ધરતી કરી દીધા આઘા, કલ્પનાની ઉડાન રાખીને. અને શેર છે કે ફૂલ જેવો કદી થયો જ નહીં, ફૂલ જેવો કદી થયો જ નહીં, તું જગતભરનું જ્ઞાન રાખીને. ફૂલ જેવો કદી થયો જ નહીં, તું જગતભરનું જ્ઞાન રાખીને. અને એક પણ ઘર ન ઘર રહ્યું તારું, એક પણ ઘર ન ઘર રહ્યું તારું, જ્યાં અને ત્યાં મકાન રાખીને. એક પણ ઘર ન ઘર રહ્યું તારું, જ્યાં અને ત્યાં મકાન રાખીને. અને એનો મક્તા છે કે એ જ સંતોષ હર્ષ જીવનમાં, એ જ સંતોષ હર્ષ જીવનમાં, રોજ જીવ્યો સ્વમાન રાખીને. એ જ સંતોષ હર્ષ જીવનમાં, રોજ જીવ્યો સ્વમાન રાખીને. મેળવ્યું શું ગુમાન રાખીને, સાવ દંભી જુબાન રાખીને. જે બીજી નાની બહેરની ગઝલ છે એ આપણે જોઈએ. આ પણ એક અલગ પ્રકારની ગઝલ છે, તમને ગમશે કદાચ. કે છૂટી ગયું જ્યાં સરહદ જેવું, છૂટી ગયું જ્યાં સરહદ જેવું, શરૂ થયું ત્યાં અનહદ જેવું. છૂટી ગયું જ્યાં સરહદ જેવું, શરૂ થયું ત્યાં
અનહદ જેવું, અને વર્ષો જૂનો સંદેશો લઈ, વર્ષો જૂનો સંદેશો લઈ આંસુ આવ્યું કાસદ જેવું, વર્ષો જૂનો સંદેશો લઈ આંસુ આવ્યું કાસદ જેવું, અને હોત ભલા ક્યાં વિચાર થોડું, હોત ભલા ક્યાં વિચાર થોડું, હોત અગર ના હું પદ જેવું, હોત ભલા ક્યાં વિચાર થોડું, હોત અગર ના હું પદ જેવું. અને શેર છે કે બધું એ નિશ્ચિત હતું છતાંય, બધું એ નિશ્ચિત હતું છતાંય કાયમ લાગ્યું શાયદ જેવું, બધું એ નિશ્ચિત હતું છતાંય કાયમ લાગ્યું શાયદ જેવું. અને કામ નકામા હતા એટલા, કામ નકામા હતા એટલા કદી મળ્યું ના ફુરસદ જેવું. બધાને લાગુ પડે છે. કામ નકામા હતા એટલા કદી મળ્યું ના ફુરસદ જેવું. સંતોએ એને મન કીધું, સંતોએ એને મન કીધું, ભીતર જે કંઈ ખદબદ જેવું. સંતોએ એને મન કીધું, ભીતર જે કંઈ ખદબદ જેવું. છૂટી ગયું જ્યાં સરહદ જેવું, શરૂ થયું ત્યાં અનહદ જેવું. આ પણ એક જુદા પ્રકારની ગઝલ છે, પણ આ નવા પરિપ્રેક્ષ્યમાં અને નવા સંદર્ભોમાં લખાયેલી ગઝલ છે. આમાં કોઈ વ્યક્તિલક્ષી બાબત નથી, તમને એવો તમે અર્થ નહીં કાઢતા, કારણ કે એનો બદલા એ પ્રકારનો છે. આ તો બહુ પહેલાં લખાયેલી ગઝલ છે કે એની છાતી 56ની છે, એની છાતી 56ની છે, સંકુચિતતા બસ મનની છે. એની છાતી 56ની છે, સંકુચિતતા બસ મનની છે. મૂરત કલ્પેલી મનની છે, મૂરત કલ્પેલી મનની છે, તને ઉતાવળ સ્થાપનની છે. મૂરત કલ્પેલી મનની છે, તને ઉતાવળ સ્થાપનની છે. એની વાતો ચિંતનની છે, એની વાતો ચિંતનની છે, ખામી છે તો વર્તનની છે. એની વાતો ચિંતનની છે, ખામી છે તો વર્તનની છે. અને અમને જોઈ હસતા લડવૈયા, અમને જોઈ હસતા લડવૈયા, અમને આદત વંદનની છે. અમને જોઈ હસતા લડવૈયા, અમને આદત વંદનની છે. તને સ્કૂલની માયા લાગી, તને સ્કૂલની માયા લાગી, મને પ્રતીક્ષા ટનટનની છે. તને સ્કૂલની માયા લાગી, મને પ્રતીક્ષા ટનટનની છે. અને આગ પેટની નથી બુઝાતી, આગ પેટની નથી બુઝાતી, હવે પરીક્ષા ગરદનની છે. આગ પેટની નથી બુઝાતી, હવે પરીક્ષા ગરદનની છે. ને કોઈ ટ્રેનને ચાહી ન બેસે, કોઈ ટ્રેનને ચાહી ન બેસે, કોઈ ટ્રેનને ચાહી ન બેસે, અમને ચિંતા સ્ટેશનની છે. કોઈ ટ્રેનને ચાહી ન બેસે, અમને ચિંતા સ્ટેશનની છે. અને છેલ્લો શેર છે એનો કે અમે ધારણાના બંધાણી, અમે ધારણાના બંધાણી, કોને પરવા દર્શનની છે. અમે ધારણાના બંધાણી, કોને પરવા દર્શનની છે. મૂરત કલ્પેલી મનની છે, તને ઉતાવળ સ્થાપનની છે. એક બીજી ગઝલ છે, આ પણ એક અગાઉના સમયમાં લખાયેલી ગઝલ છે, તમને કદાચ
મજા આવશે. કે જાત સુધીનું અંતર કાપી થાકી જઉં છું. જાત સુધીનું અંતર કાપી થાકી જઉં છું. શ્વાસ ગજું ને પગલાં માપી થાકી જઉં છું. જાત સુધીનું અંતર કાપી થાકી જઉં છું. શ્વાસ ગજું ને પગલાં માપી થાકી જઉં છું. તમે કેમ છો કઈ બાજુની લેવડ દેવડ? તમે કેમ છો કઈ બાજુની લેવડ દેવડ? એ જ જવાબો આપી આપી થાકી જઉં છું. તમે કેમ છો કઈ બાજુની લેવડ દેવડ? એ જ જવાબો આપી આપી થાકી જઉં છું. બધી ગણતરી બધી માન્યતા ખોટી પડતી. બધી ગણતરી બધી માન્યતા ખોટી પડતી. કોણ પુણ્યશાળી કે પાપી થાકી જઉં છું. બધી ગણતરી બધી માન્યતા ખોટી પડતી. કોણ પુણ્યશાળી કે પાપી થાકી જઉં છું. ને કંઈક જન્મથી ભાત પડાવા બેઠા મંજી. કંઈક જન્મથી ભાત પડાવા બેઠા મંજી. છાપ કરમની છાપી છાપી થાકી જઉં છું. કંઈક જન્મથી ભાત પડાવવા બેઠા મંજી. છાપ કરમની છાપી છાપી થાકી જઉં છું. અને ગમે બધું એ જૂનું સાથે નવું જ ઝંખું. ગમે બધું એ જૂનું સાથે નવું જ ઝંખું. બે સુરું સગળું આલાપી થાકી જઉં છું. ગમે બધું એ જૂનું સાથે નવું જ ઝંખું. બે સુરું સગળું આલાપી થાકી જઉં છું. જાત સુધીનું અંતર કાપી થાકી જઉં છું. શ્વાસ ગજુ ને પગલાં માપી થાકી જઉં છું. એક બીજી ગઝલ જોઈએ. આ પણ એક સાંપ્રત સ્થિતિને જુદી જુદી રીતે આવરી લેતી એક ગઝલ છે અને નવા એમાં પરિમાણો તમને જોવા મળશે. એના રદીફ કાફિયાની પણ મજા છે, તમને ગમશે. કે થઈ ગયો ઇતિહાસનો ઉલાળ્યો. થઈ ગયો ઇતિહાસનો ઉલાળ્યો. ના મળ્યો ભૂલો પડેલો ભોમિયો. થઈ ગયો ઇતિહાસનો ઉલાળ્યો. ના મળ્યો ભૂલો પડેલો ભોમિયો. ઘરને ચમકાવે છે આંખે મોતીઓ. ઘરને ચમકાવે છે આંખે મોતીઓ. આવડે છે માને કેવો કિમિયો. ઘરને ચમકાવે છે આંખે મોતીઓ. આવડે છે માને કેવો કિમિયો. અને કોઈ ચિંતા એને કાયમ હોય છે. કોઈ ચિંતા એને કાયમ હોય છે. આમ સૌ એને કહે છે ઓલિયો. કોઈ ચિંતા એને કાયમ હોય છે. આમ સૌ એને કહે છે ઓલિયો. ને એક ઘટના ખેતરમાં એવી ઘટી. એક ઘટના ખેતરમાં એવી ઘટી. થઈ ગયો બેહોશ આજે ચાડીયો. એક ઘટના ખેતરમાં એવી ઘટી. થઈ ગયો બેહોશ આજે ચાડીયો. અને રાત દિન કાંતે છે બસ લુચ્ચાઈને. રાત દિન કાંતે છે બસ લુચ્ચાઈને. ના કહો એ રેંટિયાને રેંટિયો. રાત દિન કાંતે છે બસ લુચ્ચાઈને. ના કહો એ રેંટિયાને રેંટિયો. અને દ્વાર એનું શોધીને ખખડાવજો. દ્વાર એનું શોધીને ખખડાવજો. આમ ખખડાવ્યા કરો ના ચીપિયો. દ્વાર એનું શોધીને ખખડાવજો. આમ ખખડાવ્યા કરો ના ચીપિયો. અને એનો છેલ્લો શેર તમને ગમશે કે એ કદી વર્તનમાં ડોકાઈ જતો. એ કદી વર્તનમાં ડોકાઈ જતો. સૌની ભીતર હોય છે એક વહેતીઓ.
એ કદી વર્તનમાં ડોકાઈ જતો સૌની ભીતર હોય છે એક વહેતીઓ ને થઈ ગયો ઇતિહાસનો ઉલાળીઓ ના મળ્યો ભૂલો પડેલો ભૂમિયો. એ કુણાલભાઈએ મને થોડીક હિન્દી ઉર્દુ ગઝલો માટે પણ વાત કરી હતી વાંચવા માટે, તો એ પણ થોડીક રચનાઓ આપણે જોઈએ અને પછી થોડીક ગુજરાતીથી આપણે વાત પૂરી કરીશું. તો પહેલી ગઝલ રજૂ કરું છું. આ ગઝલો એવી છે થોડી કે જે મારું એક હિન્દી ઉર્દુ ગઝલનું આલ્બમ છે, કુછ દિલ ને કહા, એમાં લેવાયેલી છે. બધા ઘણા ગાયકોએ એને ગાઈ છે. આ ગઝલ ખાસ કરીને જે કમ્પોઝ કરી છે અહેમદ હુસેન મોહમ્મદ હુસેન સાહેબે, અને એમણે જ ગાઈ છે આલ્બમમાં. નાની બહેરની ગઝલ છે. મતલા દર્દ में डूबी जिंदगी क्यों है, दर्द में डूबी जिंदगी क्यों है, गम के साये में हर खुशी क्यों है, दर्द में डूबी जिंदगी क्यों है, गम के साये में हर खुशी क्यों है, मेरी पलकों पे कल जो आंसू था, मेरी पलकों पे कल जो आंसू था, मेरी पलकों पे आज भी क्यों है, मेरी पलकों पे कल जो आंसू था, मेरी पलकों पे आज भी क्यों है, मेरा बचपन जहाँ पे बीता है, मेरा बचपन जहाँ पे बीता है, मेरे ख्वाबों में वो गली क्यों है, मेरा बचपन जहाँ पे बीता है, मेरे ख्वाबों में वो गली क्यों है. ने शेर છે कि हर कदम साथ मेरे चलकर भी, हर कदम साथ मेरे चलकर भी, जिंदगी मुझसे अजनबी क्यों है, हर कदम साथ मेरे चलकर भी, जिंदगी मुझसे अजनबी क्यों है, दर्दो गम हर कदम पे मिलते हैं, दर्दो गम हर कदम पे मिलते हैं, पर मसरत कभी कभी क्यों है, मसरत એટલે खुशी आनंद, दर्दो गम हर कदम पे मिलते हैं, पर मसरत कभी कभी क्यों है, दिल जला है न घर जला मेरा, दिल जला है न घर जला मेरा, दिल जला है न घर जला मेरा, 400 फिर भी रोशनी क्यों है, 400 फिर भी रोशनी क्यों है, पाँव हैं पंख हैं न बाजू हैं, पाँव हैं पंख हैं न बाजू हैं, बात फिर भी यूं चल पड़ी क्यों है, पाँव हैं पंख हैं न बाजू हैं, बात फिर भी यूं चल पड़ी क्यों है, इश्क वालों का है जहाँ छोटा, इश्क वालों का है जहाँ छोटा, उनकी दुनियाए गम बड़ी क्यों है, उनकी दुनियाए गम बड़ी क्यों है. અને એનો છેલ્લો શેર છે કે मैं मुकम्मल समझता हूँ खुद को, मुकम्मल એટલે સંપૂર્ણ પરફેક્ટ, मैं मुकम्मल समझता हूँ खुद को, सोच में मेरी ये कमी क्यों है, मैं मुकम्मल समझता हूँ खुद को, सोच में मेरी ये कमी क्यों है, दर्द में डूबी जिंदगी क्यों है, गम के साये में हर खुशी क्यों है. एक बीजी गजल उर्दूनी છે कि ये खिलवतों में मैं मर न जाऊं, खिलवत એટલે तन्हाई एकलता, ये खिलवतों में मैं मर न जाऊं, समंदरों में उतर न जाऊं, ये खिलवतों में मैं मर न जाऊं, समंदरों में उतर न जाऊं, मैं काम कुछ ऐसा कर न जाऊं, मैं काम कुछ ऐसा कर न जाऊं, नजर में खुद की उतर न जाऊं, मैं काम कुछ ऐसा कर न जाऊं, नजर में खुद की उतर न जाऊं, सितम उजालों का बढ़ रहा है, सितम उजालों का बढ़ रहा है,
मैं अपने साये से डर न जाऊं। सितम उजालों का बढ़ रहा है, मैं अपने साये से डर न जाऊं। ने शेर છે कि मैं एक मुद्दत से टूटता हूं, मैं एक मुद्दत से टूटता हूं, मैं पल झपकते बिखर न जाऊं। मैं एक मुद्दत से टूटता हूं, मैं पल झपकते बिखर न जाऊं। तू अपनी आंखों को बंद कर ले, तू अपनी आंखों को बंद कर ले, मैं आंसू बन के उभर न जाऊं। तू अपनी आंखों को बंद कर ले, मैं आंसू बन के उभर न जाऊं। उछाल मत ऐसे मेरी यादें, उछाल मत ऐसे मेरी यादें, कहीं मैं इनमें बिखर न जाऊं। उछाल मत ऐसे मेरी यादें, कहीं मैं इनमें बिखर न जाऊं। उठाया दस्ते जुनू ने खंजर, उठाया दस्ते जुनू ने खंजर, मैं खुद पे इल्जाम धर न जाऊं। उठाया दस्ते जुनू ने खंजर, मैं खुद पे इल्जाम धर न जाऊं। वो चारागर मैं बीमार उल्फत, वो चारागर मैं बीमार उल्फत, इलाज होते ही मर न जाऊं। वो चारागर मैं बीमार उल्फत, इलाज होते ही मर न जाऊं। ये खिलवतों में मैं मर न जाऊं, समंदरों में उतर न जाऊं। બીજી એક ગઝલ જોઈએ કે આ ગઝલ પણ એ આલ્બમમાં છે, અરિજીત સિંઘે ગાઈ છે कि रिश्तों के सारे मंजर चुपचाप देखता हूँ, रिश्तों के सारे मंजर चुपचाप देखता हूँ, हाथों में सबके खंजर चुपचाप देखता हूँ। रिश्तों के सारे मंजर चुपचाप देखता हूँ, हाथों में सबके खंजर चुपचाप देखता हूँ। खुद से शनासा हूँ मैं या अजनबी हूँ खुद से, शनासा એટલે परिचित। खुद से शनासा हूँ मैं या अजनबी हूँ खुद से, खुद को मैं खुद से हटकर चुपचाप देखता हूँ। खुद से शनासा हूँ मैं या अजनबी हूँ खुद से, खुद को मैं खुद से हटकर चुपचाप देखता हूँ। जिसमें पला है मेरे बचपन का लम्हा लम्हा, जिसमें पला है मेरे बचपन का लम्हा लम्हा, उजड़ा हुआ सा वो घर चुपचाप देखता हूँ। जिसमें पला है मेरे बचपन का लम्हा लम्हा, उजड़ा हुआ सा वो घर चुपचाप देखता हूँ। ने शेर છે कि धरता है कितनी तोहमत मुझ पे वजूद मेरा, धरता है कितनी तोहमत मुझ पे वजूद मेरा, जब भी मैं दिल के अंदर चुपचाप देखता हूँ। धरता है कितनी तोहमत मुझ पे वजूद मेरा, जब भी मैं दिल के अंदर चुपचाप देखता हूँ। आँखों को बंद करके वो खाली हाथ जाता, आँखों को बंद करके वो खाली हाथ जाता, शाहे खलक सिकंदर चुपचाप देखता हूँ। हाथों को बंद करके, आँखों को बंद करके वो खाली हाथ जाता, शाहे खलक सिकंदर चुपचाप देखता हूँ। कुछ ऐसे रिश्ते हैं जो तड़पा रहे हैं मुझको, कुछ ऐसे रिश्ते हैं जो तड़पा रहे हैं मुझको, फिर भी मैं उनको हंसकर चुपचाप देखता हूँ। कुछ ऐसे रिश्ते हैं जो तड़पा रहे हैं मुझको, फिर भी मैं उनको हंसकर चुपचाप देखता हूँ। ने छेल्लो शेर છે નો कि मुश्किल ये बात है कि पहचान पाऊँ खुद को, मुश्किल ये बात है कि पहचान पाऊँ खुद को, धुंधला सा खुद का पैकर चुपचाप देखता हूँ। पैकर એટલે आकार, आकृति। मुश्किल ये बात है कि पहचान पाऊँ खुद को, धुंधला सा खुद का पैकर चुपचाप देखता हूँ। रिश्तों के सारे मंजर चुपचाप देखता हूँ, हाथों में सबके खंजर चुपचाप देखता हूँ। બીજી એક ગઝલ છે
कि तन्हाइयाँ मिले तो खुद से भी गुफ्तगू कर। तन्हाइयाँ मिले तो खुद से भी गुफ्तगू कर, मौका मिले तो खुद को अपने से रूबरू कर। तन्हाइयाँ मिले तो खुद से भी गुफ्तगू कर, मौका मिले तो खुद को अपने से रूबरू कर। गर इनकलाब तुझको लाना है जिंदगी में, गर इनकलाब तुझको लाना है जिंदगी में, तारीख शब में सो मत सूरज की जुस्तजू कर। तारीख એટલે અંધારી। घर इनकलाब तुझको लाना है जिंदगी में, तारीख शब में सो मत सूरज की जुस्तजू कर। सांसों के आईने से पर्दे हटा के रख दे, सांसों के आईने से पर्दे हटा के रख दे। जो सोच में है तेरी ऐसा कभी तो तू कर। सांसों के आईने से पर्दे हटा के रख दे, जो सोच में है तेरी ऐसा कभी तो तू कर। અને શેર છે કે ખુદદારીઓ સે જીના હોતા નહીં હે મુશ્किल। આમાં એક શબ્દ આવશે સુરખરું। સુરખરું એટલે ગૌરવ, પોતાની જાતને ગૌરવ આપવું, ગૌરવાન્વિત કરવું, પોતાને ગૌરવ આપવું। કે ખુદદારીઓ સે જીના હોતા નહીં હે મુશ્किल, खुददारियों से जीना होता नहीं है मुश्किल, खुददारियों से जीकर तू खुद को सुरखरू कर। खुददारियों से जीकर तू खुद को सुरखरू कर। અને શેર છે કે जीने का ये सलीका सांसों में तू बसा ले, जीने का ये सलीका सांसों में तू बसा ले। दुनिया कहे वो सुन ले, दिल जो कहे वो तू कर। जीने का ये सलीका सांसों में तू बसा ले, दुनिया कहे वो सुन ले, दिल जो कहे वो तू कर। और तौबा के अश्क से गर आंखें छलक उठी हैं। तौबानो एक अर्थ पछताવો થાય છે कि तौबा से अश्क से गर, तौबा के अश्क से गर आंखें छलक उठी हैं। इनको तू जाया मत कर, इनसे ही तू वजू कर। इनको तू जाया मत कर, इनसे ही तू वजू कर। तौबा के अश्क से गर आंखें छलक उठी हैं, इनको तू जाया मत कर, इनसे तू वजू कर। उम्मीदें तेरे दिल की गर खत्म हो चुकी हैं, उम्मीदें तेरे दिल की गर खत्म हो चुकी हैं, एक सिलसिला एक ख्वाहिश फिर दिल में तू शुरू कर। उम्मीदें तेरे दिल की गर खत्म हो चुकी हैं, एक सिलसिला एक ख्वाहिश फिर दिल में तू शुरू कर। तन्हाइयाँ मिले तो खुद से भी गुफ्तगू कर, मौका मिले तो खुद को अपने से रूबरू कर। બીજી એક બે ગઝલો જોઈએ। આ એક નાની બહેરી ગઝલ છે કે रिश्ते नाते संभल नहीं पाते, रिश्ते नाते संभल नहीं पाते, खोटे सिक्के हैं चल नहीं पाते। रिश्ते नाते संभल नहीं पाते, खोटे सिक्के हैं चल नहीं पाते। तेज लगती है धूप सायों को, तेज लगती है धूप सायों को, साथ मेरे वो चल नहीं पाते। तेज लगती है धूप सायों को, साथ मेरे वो चल नहीं पाते। मुश्किलों का करम रहा हम पर, मुश्किलों का करम रहा हम पर, ये न होती तो हल नहीं पाते। मुश्किलों का करम रहा हम पर, ये न होती तो हल नहीं पाते। कैसे बदलेंगे सारी दुनिया को, कैसे बदलेंगे सारी दुनिया को, जबकि खुद को बदल नहीं पाते। कैसे बदलेंगे सारी दुनिया को, जबकि खुद को बदल नहीं पाते। અને શેર છે कि वक्त के पीछे भागकर भी हम, वक्त के पीछे भागकर भी हम आज पाते हैं कल नहीं पाते। वक्त के पीछे भागकर भी हम आज पाते हैं कल नहीं पाते। અને શેર છે कि कैसा कलयुग ये चल रहा है कि, कैसा कलयुग ये चल रहा है कि लोग करनी का फल नहीं पाते, लोग करनी का फल नहीं पाते। ने टेढ़े मेढ़े इरादे वाले ही, टेढ़े मेढ़े इरादे वाले ही सीधी राहों पे चल नहीं पाते। टेढ़े मेढ़े इरादे वाले ही सीधी राहों पे चल नहीं पाते। रिश्ते नाते संभल नहीं पाते, खोटे सिक्के हैं चल नहीं पाते।
બીજી ગઝલો જોઈએ એક બે. એની ગઝલનો મતલબ છે कि बीते हुए दिनों का साया नज़र में मत रख, बीते हुए दिनों का साया नज़र में मत रख, एक अजनबी को ऐसे तन्हा नगर में मत रख. बीते हुए दिनों का साया नज़र में मत रख, एक अजनबी को ऐसे तन्हा नगर में मत रख, ने तुझको ही वरना एक दिन खा जाएंगे अंधेरे, तुझको ही वरना एक दिन खा जाएंगे अंधेरे, सूरज को कैद करके अपने ही घर में मत रख, तुझको ही वरना एक दिन खा जाएंगे अंधेरे, सूरज को कैद करके अपने ही घर में मत रख. અને શેર છે એનો કે હસરત, તમન્ના, ઇશરત, ઉમ્મીદ, આસ, નિસ્બત. हसरत, तमन्ना, इशरत, उम्मीद, आस, निस्बत, सामान इतना ज़्यादा छोटे सफ़र में मत रख. हसरत, तमन्ना, इशरत, उम्मीद, आस, निस्बत, सामान इतना ज़्यादा छोटे सफ़र में मत रख. हर इनकलाबी जज्बा अपने अमल में ले आ, हर इनकलाबी जज्बा अपने अमल में ले आ, महदूद इसको अपने दिल में जिगर में मत रख, महदूद इसको अपने दिल में जिगर में मत रख. दुनिया से कोई रिश्ता बाकी रहे न तेरा, दुनिया से कोई रिश्ता बाकी रहे न तेरा, अपना मकान इतना ऊंचा बना के मत रख. दुनिया से कोई रिश्ता बाकी रहे न तेरा, अपना मकान इतना ऊंचा बना के मत रख. અને એનો છેલ્લો શેર છે કે ये जान ले तू अब तो फूलों की है तलब तो, ये जान ले तू अब तो फूलों की है तलब तो, इसकी डगर के कांटे उसकी डगर में मत रख. ये जान ले तू अब तो फूलों की है तलब तो, इसकी डगर के कांटे उसकी डगर में मत रख. बीते हुए दिनों का साया नज़र में मत रख, एक अजनबी को ऐसे तन्हा नगर में मत रख. આમાં ઘણી બધી ઉર્દુ ગઝલો વાંચી શકાય, પણ સમયનો પણ અભાવ છે અને થોડી ગુજરાતી રચનાઓ પણ હજી વાંચવી છે. તો છેલ્લે મને ઉર્દુ ગઝલો તો લખવી ખૂબ ગમે, પણ આ એક ગઝલ એવી છે કે જે મારા પિતાના મૃત્યુના થોડા સમય પછી આપોઆપ સીધી જ ઉતરી આવી. મારા પિતા મારા માટે શું હતા, એમનું શું હતું, એ બધી વસ્તુઓ હું અત્યારે વાત નથી કરવા માગતો. પણ આ એક કવિની રચના નથી, પણ એક પુત્રની રચના છે અને જે સીધી હૃદયમાંથી આવેલી છે. એમના માટે મારા જે ભાવ છે એમાં વ્યક્ત થાય છે, તમને કદાચ ગમશે. आंखों में ख्वाब भर के कुछ ऐसे सो गया वो, आंखों में ख्वाब भर के कुछ ऐसे सो गया वो, दुनिया तो दुनिया खुद से बेगाना हो गया वो. आंखों में ख्वाब भर के कुछ ऐसे सो गया वो, दुनिया तो दुनिया खुद से बेगाना हो गया वो आसमां को छूने निकला था अपने घर से, वो आसमां को छूने निकला था अपने घर से, वापस न आया अब तक तारों में खो गया वो आसमां को छूने निकला था अपने घर से, वापस न आया अब तक तारों में खो गया वो. अपने तसव्वुरों में करता हूँ याद उसको, तसव्वुर એટલે स्वप्न विचार, अपने तसव्वुरों में करता हूँ याद उसको, सांसों में आता जाता एहसास हो गया वो. अपने तसव्वुरों में करता हूँ याद उसको, सांसों में आता जाता एहसास हो गया वो. सीने में मेरे उसकी यादों का एक शजर है, शजर એટલે વૃક્ષ. सीने में मेरे उसकी यादों का एक शजर है, सांसों की धरती पर यूं अपने को बो गया वो, सांसों की धरती पर यूं
अपने को बो गया वो, जब पास मेरे आया ऐसा मुझे रुलाया। जब पास मेरे आया ऐसा मुझे रुलाया, चेहरे पे जितने गम थे हर गम को धो गया वो। जब पास मेरे आया ऐसा मुझे रुलाया, चेहरे पे जितने गम थे हर गम को धो गया वो। जाने की जिसने ठानी फिर बात किसकी मानी, जाने की जिसने ठानी फिर बात किसकी मानी, की मिन्नतें कि मत जा फिर भी तो लो गया वो। जाने की जिसने ठानी फिर बात किसकी मानी, की मिन्नतें कि मत जा फिर भी तो लो गया वो। आँखों में ख्वाब भर के कुछ ऐसे सो गया वो, दुनिया तो दुनिया खुद से बेगाना हो गया वो। હવે થોડીક ગુજરાતી રચનાઓ જોઈ લઈએ અને પછી આપણી વાત પૂરી કરીએ. ગઝલ નો મકતા ગઝલનો મતલા જોઈએ, પણ એની જે રદીફ છે એ ખરું થયું એવી એક રદીફ છે કે એનું બધું જ એણે જણાવ્યું ખરું થયું, એનું બધું જ એણે જણાવ્યું ખરું થયું, એમાં અમારું નામ ન આવ્યું ખરું થયું, એનું બધું જ એણે જણાવ્યું ખરું થયું, એમાં અમારું નામ ન આવ્યું ખરું થયું. બે ચાર નાની નાની તિરાડો છુપાવવા, બે ચાર નાની નાની તિરાડો છુપાવવા ઘર તૂટતું તમે ન બચાવ્યું ખરું થયું. બે ચાર નાની નાની તિરાડો છુપાવવા ઘર તૂટતું તમે ન બચાવ્યું ખરું થયું. અને એકવાર જો હિસાબ ટહુકાનો ના મળ્યો, એકવાર જો હિસાબ ટહુકાનો ના મળ્યો તો વૃક્ષ આખે આખું ઉખાડ્યું ખરું થયું. એકવાર જો હિસાબ ટહુકાનો ના મળ્યો તો વૃક્ષ આખે આખું ઉખાડ્યું ખરું થયું. ખટકે સમયની આંખમાં તું એવું શક્ય છે, ખટકે સમયની આંખમાં તું એવું શક્ય છે, તે સ્વપ્નમાં ભવિષ્ય વિતાવ્યું ખરું થયું. ખટકે સમયની આંખમાં તું એવું શક્ય છે, તે સ્વપ્નમાં ભવિષ્ય વિતાવ્યું ખરું થયું. અને એવા ઘણા મહાન સ્વમાનીઓ પણ મળ્યા, એવા ઘણા મહાન સ્વમાનીઓ પણ મળ્યા, ક્યારેય ના સ્વમાન બતાવ્યું ખરું થયું, ક્યારેય ના સ્વમાન બતાવ્યું ખરું થયું. અને આ કેટલાક એવા લોકો જે અહીંયા ફ્રોડ કે પેલું કરીને જતા રહે છે, ફોરેન ભાગી જાય છે, એના સંદર્ભમાં એવા ઘણા મહાન સ્વમાનીઓ પણ મળ્યા, ક્યારેય ના સ્વમાન બતાવ્યું ખરું થયું. ગરદન કે નાક એવું પૂછ્યું એને કોઈએ, ગરદન કે નાક એવું પૂછ્યું એને કોઈએ, એણે હસીને નાક કપાવ્યું ખરું થયું, એણે હસીને નાક કપાવ્યું ખરું થયું. એનું બધું જ એણે જણાવ્યું ખરું થયું, એમાં અમારું નામ ન આવ્યું ખરું થયું. બીજી એક ગઝલ છે કે એમ ના સમજો નયન સદ્ધર નથી, એમ ના સમજો નયન સદ્ધર નથી, રાહ જોવાની હવે ઉંમર નથી. એમ ના સમજો નયન સદ્ધર નથી, રાહ જોવાની હવે ઉંમર નથી. એમને પણ એ કરે છે દંડવત, એમને પણ એ કરે છે દંડવત, જેમના પ્રત્યે કશો આદર નથી. એમને પણ એ કરે છે દંડવત, જેમના પ્રત્યે કશો આદર નથી. અને શેર છે કે દ્વાર સુંદર જોઈને ઈર્ષા ન કર, દ્વાર સુંદર જોઈને ઈર્ષા ન કર, એના દરવાજાની પાછળ ઘર નથી. દ્વાર સુંદર જોઈને ઈર્ષા ન કર,
એના દરવાજાની પાછળ ઘર નથી. ને લોહી પડછાયાઓનું ઉકળી ઉઠ્યું. લોહી પડછાયાઓનું ઉકળી ઉઠ્યું. વાદળે પૂછ્યું, સૂરજ કાયર નથી? એ ગમે ત્યારે ગબડવાનો જ છે. એ ગમે ત્યારે ગબડવાનો જ છે. એના રસ્તામાં કોઈ ઠોકર નથી. એ ગમે ત્યારે ગબડવાનો જ છે. એના રસ્તામાં કોઈ ઠોકર નથી. ને હું તો આ સમજણથી માલામાલ છું. હું તો આ સમજણથી માલામાલ છું. છે બધું પણ આપણી ખાતર નથી. હું તો આ સમજણથી માલામાલ છું. છે બધું પણ આપણી ખાતર નથી. અને કેટલું વાતાવરણ પાવન છે હર્ષ. કેટલું વાતાવરણ પાવન છે હર્ષ. આ નગરમાં કોઈ પૈગંબર નથી. કેટલું વાતાવરણ પાવન છે હર્ષ. આ નગરમાં કોઈ પૈગંબર નથી. એમ ના સમજો નયન સદ્ધર નથી. રાહ જોવાની હવે ઉંમર નથી. એક બીજી ગઝલ છે. કે ડાળ ક્યાં એક પણ પરાઈ છે. ડાળ ક્યાં એક પણ પરાઈ છે. વૃક્ષમાં સાચી માણસાઈ છે. ડાળ ક્યાં એક પણ પરાઈ છે. વૃક્ષમાં સાચી માણસાઈ છે. ને ચીસની ક્યાં અહીં નવાઈ છે. ચીસની ક્યાં અહીં નવાઈ છે. આ નગરની હવા કસાઈ છે. ચીસની ક્યાં અહીં નવાઈ છે. આ નગરની હવા કસાઈ છે. ને રોજ ભેટે છે કઈ રીતે બંને. રોજ ભેટે છે કઈ રીતે બંને. એમની વચ્ચે ઊંડી ખાઈ છે. રોજ ભેટે છે કઈ રીતે બંને. એમની વચ્ચે ઊંડી ખાઈ છે. ને દુશ્મનો ઘાસલેટ લાવ્યા હતા. દુશ્મનો ઘાસલેટ લાવ્યા હતા. એમણે આગ ક્યાં લગાઈ છે. દુશ્મનો ઘાસલેટ લાવ્યા હતા. એમણે આગ ક્યાં લગાઈ છે. અને ધર્મસ્થાને ભલે ચડાવી છે. ધર્મસ્થાને ભલે ચડાવી છે. પણ ધજા ધર્મથી પરાઈ છે. ધર્મસ્થાને ભલે ચડાવી છે. પણ ધજા ધર્મથી પરાઈ છે. ને બ્લેકમાં જે ઉજાસ વેચે છે. બ્લેકમાં જે ઉજાસ વેચે છે એ બધા સૂર્યના જમાઈ છે. બ્લેકમાં જે ઉજાસ વેચે છે એ બધા સૂર્યના જમાઈ છે. અને શેર છે કે નામ પહેલાં જુદું હતું એનું. નામ પહેલાં જુદું હતું એનું. પણ હવે કામવાળી બાઈ છે. નામ પહેલાં જુદું હતું એનું. પણ હવે કામવાળી બાઈ છે. ક્યારે સંકેલી લે ખબર ક્યાં છે. ક્યારે સંકેલી લે ખબર ક્યાં છે. આ ધરા કોઈની ચટાઈ છે. ક્યારે સંકેલી લે ખબર ક્યાં છે. આ ધરા કોઈની ચટાઈ છે. ડાળ ક્યાં એક પણ પરાઈ છે. વૃક્ષમાં સાચી માણસાઈ છે. મને લાગે છે સમય ઘણો થઈ ગયો છે. એક છેલ્લી ગઝલ કરીને વાત પૂરી કરીએ. આ ગઝલ માટે ઘણા બધાએ કહ્યું એટલે ગઝલ હું વાંચું છું છેલ્લે. કે જો આંસુ ખૂટી જાય તો ચિંતાનો વિષય છે. જો આંસુ ખૂટી જાય તો ચિંતાનો વિષય છે. આ વાત ન સમજાય તો ચિંતાનો વિષય છે. જો આંસુ ખૂટી જાય તો ચિંતાનો વિષય છે. આ વાત ન સમજાય તો ચિંતાનો વિષય છે. અને કેટલાક તાંત્રિકોને બાવાઓ બધા સાધુઓ ચમત્કારો કરીને લોકોને ભરમાવે છે જેના સંદર્ભમાં આ શેર છે. જો આંસુ ખૂટી જાય તો ચિંતાનો વિષય છે. આ વાત ન સમજાય તો ચિંતાનો વિષય છે. જા તારું ભલું થાય કહી કેમ હસ્યાએ. જા તારું ભલું થાય કહી કેમ હસ્યાએ. સાચે જ ભલું થાય તો ચિંતાનો વિષય છે. જા તારું ભલું થાય કહી કેમ હસ્યાએ. સાચે જ ભલું થાય તો ચિંતાનો વિષય છે. અને દેખાય નહીં ત્યાં સુધી ઈશ્વર છે સલામત. દેખાય નહીં ત્યાં સુધી ઈશ્વર છે સલામત. ક્યારેક જો દેખાય તો ચિંતાનો વિષય છે. દેખાય નહીં ત્યાં સુધી ઈશ્વર છે સલામત. ક્યારેક જો દેખાય તો ચિંતાનો વિષય છે.
ને તારાથી છલોછલ છું હું, ઢોળાઈ ન જાઉં. તારાથી છલોછલ છું હું, ઢોળાઈ ન જાઉં. છાંટોય ઉમેરાય તો ચિંતાનો વિષય છે. તારાથી છલોછલ છું હું, ઢોળાઈ ન જાઉં. છાંટોય ઉમેરાય તો ચિંતાનો વિષય છે. અને જો ગૂંચમાં સંબંધ પડે છે તો ટકે છે. જો ગૂંચમાં સંબંધ પડે છે તો ટકે છે. જો ગૂંચ ન સર્જાય તો ચિંતાનો વિષય છે. જો ગૂંચ ન સર્જાય તો ચિંતાનો વિષય છે. જો આંસુ ખૂટી જાય તો ચિંતાનો વિષય છે. આ વાત ન સમજાય તો ચિંતાનો વિષય છે. તો થેન્ક યુ વેરી મચ. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ગઝલ્સ પ્લેટફોર્મનો ખૂબ આભાર. અને ખૂબ મજા આવી તમારી સાથે આ ગઝલો શેર કરવાની. પણ સમયની પણ એક મર્યાદા હોય છે, એટલે આપણી વાત હવે પૂરી કરીએ. થેન્ક યુ વેરી મચ. ગુડ નાઇટ. શુભરાત્રિ. ગઝલ્સ પેજ હવે યુટ્યુબ પર પણ. વધુ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ના ચૂકશો. youtube.com/c/ghazals page. આભાર.